નમસ્કાર મિત્રો, આજે મેથી બાજરીના ચમચમિયા એક ગુજરાતી ટ્રેડિશનલ વાનગી બનાવીશું. સાથે સાથે વસંત ઋતુના સિનેમેટિક દ્રશ્યો નિહાળીશું. દરેક અંધારી રાત્રિ પછી નવલી કોમળ સવાર લઈને સૂરજ પધારે જ છે, એટલે સમસ્યા પણ કાયમ હોતી નથી. એનો ક્યારેક તો અંત આવે જ છે. બસ ધીરજપૂર્વક એની રાહ જોવી અને સમસ્યાને પાનખરની જેમ સ્વીકારી લેવી. હા, આ વસંત જોવા માટે આપણે પાનખરમાંથી પસાર થવું જ પડે. પાનખર અને વસંત જીવનના કેટલાક લેસન શીખવી જાય છે, જેમ કે બદલાવ સ્વીકારવો. જેમ શરદમાં ઝાડના પાંદડા ખરે અને વસંતમાં નવા ઉગે, એમ જ દુઃખ, સમસ્યા વગેરેને જીવનની એક અનિવાર્ય અવસ્થાની જેમ સ્વીકારી લેવું જોઈએ. પરંતુ એ અવસ્થામાંથી છૂટવાના પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. આ કોયલ પાસેથી શું શીખી શકાય? કાગડો આખું વરસ કા કા કરે છે, એટલે એનો અવાજ કર્કશ છે. જ્યારે કોયલ ફક્ત વસંત ઋતુ ખીલે ત્યારે જ બોલે છે, જેથી તેનો અવાજ કર્ણપ્રિય છે. અમને ગાવાનું શીખતા ત્યારે પણ એ જ શીખવવામાં આવતું. જો તમારે સારું ગાવું હોય તો જરૂર પૂરતું જ બોલવું. આજે આપણે મેથી ભાજીના ચમચમિયા બનાવીશું. મેથી ભાજીને સાફ કરીને ધોઈ લઈએ. મેથીની ભાજી પાચન તંત્ર મજબૂત બનાવે છે. ગેસ, અકાળે ભૂખ લાગવી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. મેથી ભાજી બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરે છે, જેથી ડાયાબિટીસના દર્દીઓ માટે લાભકારી છે. ફાઇબર વધુ હોવાથી મેથીની ભાજી વજન ઘટાડવામાં સહાયરૂપ બની શકે છે, જે ખાધા પછી પેટ ભરેલું લાગે છે અને વધુ ખાવાની ઈચ્છા ઓછી થાય છે. આપણે ધાણાને પણ ધોઈ લઈએ. મેથીના પાનમાં આયર્ન અને વિટામિન્સ હોવાથી ત્વચા અને વાળને મજબૂતી આપે છે. મેથીના પાન કોલેસ્ટ્રોલ ઘટાડે છે, જેથી હાર્ટ હેલ્ધી રહે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણના કારણે મેથી ભાજી શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે. પાનખર એટલે કે શરદ ઋતુ એ શીખવે છે કે જૂના પાંદડા જેવા દુઃખદ પ્રસંગો, જૂની યાદો કે સંબંધો જો જાય તો જવા દો. એ જ વસ્તુઓ જીવંત રહેવાનો નવો રસ્તો ખોલે છે. શરદ પછી વસંત આવે જ છે. એ આપણને યાદ અપાવે છે કે કોઈ પણ સમસ્યા કાયમ નથી રહેતી. દરેક અંત પછી નવી શરૂઆત થાય જ છે. શરદની શાંતિ અને વસંતના વાયરા આપણને શીખવે છે કે જીવન કોઈ રેસ નથી, પરંતુ ધીમે ધીમે સ્થિરપણે આગળ વધવું એ જ સાચો રસ્તો છે. આપણે આદુ, લસણ, મરચાંને ચોપ કરી લઈએ. આજે ચોપ બોર્ડ ભૂલી ગયા છીએ, એથી આ જુગાર કરવો પડ્યો છે. ડુંગળીને ચોપરમાં ચોપ કરી લઈશું. મેથી ભાજીને ઝીણી ઝીણી સુધારી લઈએ. વસંતમાં રંગબેરંગી ફૂલો હોય કે પાનખરમાં સુકાયેલા પાંદડા, પ્રકૃતિના દરેક રૂપ અનોખા હોય છે. જીવનમાં દરેક તબક્કામાં અલગ અલગ સૌંદર્ય હોય છે. યુવાનીમાં શારીરિક સ્વાસ્થ્ય હોય
તો ઘડપણમાં વિઝડમ એટલે કે ડાપણ હોય છે. આપણામાં શું સારું છે અથવા શું કરી શકીએ છીએ એના પર જ ધ્યાન આપવું. મેથી ભાજીમાં ફોલિક એસિડ અને બીજા કેટલાક વિટામિન હોય છે જે બહેનોનું હોર્મોનલ બેલેન્સ જાળવી રાખે છે. આપણે એમાં થોડા ધાણા પણ ઉમેરીશું, એને સુધારી લઈએ. મેથીની ભાજી શાક, થેપલા, પરાઠા, ઢેબરા, દાળમાં મેળવીને, સલાડમાં કે ગોટા બનાવીને દરરોજના ભોજનમાં સામેલ કરી શકો છો. 2 કપ બાજરીનો લોટ લઈશું, એને ચાળી લઈએ. બાજરીમાં પણ મેથીના મોટે ભાગેના ગુણો છે જ. એ ઉપરાંત બાજરીમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન અને ફોસ્ફરસ હોય છે જે હાડકાં મજબૂત બનાવે છે, બ્લડ પ્રેશરને અંકુશમાં રાખે છે. આપણે લોટ તૈયાર કરી લઈએ. મેથી ભાજી આપણે 1.5 કપ જેટલી ઉમેરીશું. 1 નંગ ચોપ કરેલી ડુંગળી ઉમેરીએ. 1/2 કપ ધાણા ઉમેરીશું. 1 ચમચી મેથીના સ્પ્રાઉટ આપણે ઉમેરીશું. ચોપ કરેલા આદુ, લસણ, મરચાં ઉમેરીએ. એક ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીશું. એક ચમચી તલ ઉમેરીએ. અડધી ચમચી જીરું. 1/4 ચમચી હળદર ઉમેરીએ. વન ફોર્થ ચમચી હિંગ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવું. અમે અહીંયા 1 ચમચી લીધું છે. આપણે બધા મસાલાને હલાવીને ભેગા કરી લઈએ. એક કપ દહીં ઉમેરીશું. વન ફોર્થ કપ જેટલું જળ ઉમેરીશું. આ લોટને બહુ ઢીલો નથી બનાવવાનો. આપણે બીજું થોડું જળ ઉમેરીએ. આપણે અહીંયા અડધો કપ જેટલું જળ ઉમેર્યું છે. બનાવવાના સમયે આપણે 2 ચપટી જેટલા સોડા ઉમેરીએ. થોડું જલ રેડીને એક્ટિવ કરીએ.
શરદમાં વૃક્ષો પોતાને ખાલી કરે છે, તેમ ઉંમર થાય ત્યારે મોહ માયાને ખાલી કરવી, બાળકોને ઘરની જવાબદારીઓ સોંપવી, જેથી આપ હળવા થઈ શકો. ચમચમિયા સાથે જમવા માટે આપણે સાથે મસાલા દહીં બનાવી લઈએ. દહીંમાં થોડો સંચળ પાવડર, થોડો લાલ મરચું પાવડર, લીલા ધાણા ઉમેરીને હલાવી લઈશું. ચાલો આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.